હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું એકદમ ઠંડી ઠંડી ગરમીમાં પીવાની મજા આવી જાય એવી મેંગો મસ્તાની. આ મેંગો મસ્તાની ઘરે આપણે ઓછા ખર્ચમાં બનાવીશું. બહાર પીવા જઈએ તો આ ખૂબ જ મોંઘી પડતી હોય છે અને ગરમીઓમાં મેંગો તો બધાના ઘરે હોય છે. તો એના માટે અત્યારે મેં મેંગો લીધી છે, એકદમ સરસ મીઠી કેસર કેરી અત્યારે મેં લીધી છે. તમે હાફૂસ પણ લઈ શકો છો. અને કેરી છે એ એકદમ સરસ પાકેલી મીઠી હોવી જોઈએ કે જેથી એમાં સુગર કે આપણે ઓછી એડ કરવી પડે. તો પહેલાં એની ધોઈ લીધી છે અને એની છાલ આપણે ઉતારી લેશું. અને હવે આની અંદર મેં મેંગોના રફલી જ ટુકડા કરી લીધા છે અને મિક્સર જારની અંદર એને લઈ લીધી છે. હવે એની અંદર આપણે દૂધ લેશું. તો થોડું અત્યારે પહેલાં ઓછું દૂધ લેશું. અત્યારે આપણે 3 ગ્લાસ બનાવીએ છીએ, તો અત્યારે 1 કપ જેટલું દૂધ લીધું છે. સાથે જ આપણે આ દળેલી સાકર લીધી છે. મારી પાસે અત્યારે ઉનાળામાં બધા શરબતને બનાવવા સાકરનો પાવડર હું રાખું છું, જે ખડી સાકર હોય છે એનો. તમે ખાંડ પણ લઈ શકો છો. અને હવે આની અંદર વેનીલા આઈસ્ક્રીમ લેવાની છે 1 સ્કૂપ જેટલી. તો દૂધ છે આપણે લીધું છે એ પણ એકદમ ઠંડુ છે અને આઈસ્ક્રીમ પણ ઠંડી છે. તમારે આને વધારે હજી ચિલ્ડ કરવું હોય તો તમે આની અંદર બરફના ટુકડા લઈ શકો છો. મારી આઈસ્ક્રીમ છે થોડી મેલ્ટ થઈ ગઈ હતી, એ પણ મેં આની અંદર જ લઈ લીધી છે કે જેથી યુઝ થઈ જાય. અને આ રીતનું એકદમ સરસ થીક આ મિશ્રણ તૈયાર કરવાનું છે. પહેલાં હવે આપણે 1 ગ્લાસ લીધા છે, સર્વિંગ ગ્લાસ. એની અંદર ડાયરેક્ટ જ અત્યારે આપણે કરીશું. તો પહેલાં નીચે આપણે કાજુના ટુકડા લઈએ છીએ. આની અંદર ડ્રાયફ્રૂટનું પ્રમાણ, કાજુ અને બદામનું પ્રમાણ વધારે હોય છે, એટલે આપણે 2-3 કાજુ લઈએ છીએ. સાથે જ 2-3 બદામ લઈએ છીએ, મોટા મોટા ટુકડામાં કટ કરેલી છે. અને એકમાંથી હાફ કરી લીધી છે મેં. હવે આની અંદર વેનીલા આઈસ્ક્રીમ લેવાની છે. નીચે પહેલાં બેઝમાં થોડી આપણે વેનીલા આઈસ્ક્રીમ લેશું, 1 સ્કૂપ જેટલું, નાનું 1 સ્કૂપ લેવાની છે. હવે આપણે ફરીથી આની ઉપર થોડા કાજુ અને બદામના ટુકડા લઈ લેશું. અત્યારે ગરમીમાં આપણે રોજ કંઈ ને કંઈ ઠંડુ ખાવા કે પીવાનું પ્રિફર કરતા હોય છે. મજા બહારથી આપણે બધા સાથે મળી અને ખાતા હોય છે. વેકેશન ટાઈમ છે તો ઘરે આ એક વખત બનાવજો. હવે જે આપણે થીક શેક બનાવ્યું મેંગોનું, એને આની અંદર લઈ લેવાનું છે અને ઉપરથી થોડી જગ્યા રાખવાની છે. અને ઉપરથી ફરીથી વેનીલા આઈસ્ક્રીમ મૂકી દેવાની છે. આ રીતના શેક છે એ રાત્રે જમવાની જરૂર નહીં પડે. જો તમે મોટો 1 ગ્લાસ આ પી લેશો તો તમારું પેટ એમનેમ ભરાઈ જશે. હવે ફરીથી આની ઉપર ડ્રાયફ્રૂટ લઈ લેવાના છે. આની અંદર તમે હજી બીજા ડ્રાયફ્રૂટ કે તૂટી ફૂટી પણ લઈ શકો છો. બદામ પણ લઈ લીધી છે ઉપરથી આપણે. હવે ઉપરથી થોડી આપણે પિસ્તાની કતરણ લઈ લેશું. તો મારી પાસે પિસ્તા છે એ ઓછા હતા, એટલા માટે મેં અત્યારે થોડા ગાર્નિશિંગ પૂરતા જ લીધા છે. તો તમે અંદર લેવા હોય તો વધારે અંદર પણ લઈ શકો છો. અને એની ઉપર હવે આપણે જે મેંગોના ટુકડા છે એ લેશું. તમને જો અંદર નીચે સૌથી પહેલાં બેઝમાં લેવા હોય તો એમ પણ તમે મેંગોના ટુકડા કરીને લઈ શકો છો. અત્યારે મેં ખાલી અત્યારે જ લીધા છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને